હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મકાઈ ચાટ। તો આજે આપણે બે રીતે મકાઈની ચાટ બનાવીશું, એક ચીઝ મકાઈ ચાટ અને એક મકાઈની ભેળ। તો શરૂ કરીએ। પહેલાં આપણે ચીઝ મકાઈ ચાટ બનાવીશું। એ માટે મેં અહીંયા અમેરિકન મકાઈને બાફી અને એના દાણા કાઢીને લઈ લીધા છે। તો એમાં આપણે હવે એક નાની ચમચી જેટલું બટર નાખીશું। આ મકાઈ ગરમ જ હોય એ વખતે જ બનાવવાની, એટલે એમાં આપણું આ બટરને પીગળી જાય। હવે બટર થોડું હલાવી નાખવાનું એટલે પીગળી જાય બટર આપણા મકાઈમાં। હવે એમાં આપણે થોડો ચાટ મસાલો નાખીશું, થોડું સંચળ નાખીશું અને અડધી ચમચી જેટલા ઓરેગાનો નાખીશું। તમારી જોડે હોય તો નાખજો, નકર તમે સ્કીપ પણ કરી શકો છો। અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું। હવે એમાં આપણે એક અડધી ચમચી જેટલું મેયોનીઝ નાખીશું। મેયોનીઝ પણ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખવાનું, નકર તેને એવોઇડ પણ કરી શકો છો। હવે એમાં આપણે ચીઝ સીણી લઈશું। તો મેં અહીંયા 1 ક્યુબ ચીઝ લીધું છે। હવે આપણે સરસ મિક્સ કરી લઈશું। આપણી મકાઈ ગરમ જ છે એટલે ચીઝ પણ પીગળી જશે, ચીઝ પણ એકદમ સરસ મેલ્ટ થઈ જશે। તો તૈયાર છે આપણી ચીઝ મકાઈ ચાટ। હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। તો હવે આપણે એના ઉપર થોડું ચીઝ સીણી લઈશું। તો તૈયાર છે આપણી ચીઝ મકાઈ ચાટ। હવે આપણે મકાઈની ભેળ બનાવીશું। તો મકાઈ ચાટ માટે મેં 1 કપ જેટલા મકાઈના દાણા લીધા છે। એમાં આપણે 1 ચમચી જેટલું બટર નાખીશું। તમે બટર ના હોય તો પણ એમનેમ પણ તમે બનાવી શકો, પણ બટરથી એનો સ્વાદ એકદમ ક્રીમી સ્વાદ આવે છે। હવે એમાં આપણે એક નાની ડુંગળી મેં સમારીને રાખી છે ઝીણી, એ નાખી દઈશું। અને એક મીડિયમ સાઇઝનું ટામેટું છે, એને પણ આપણે એમાં એડ કરી દઈશું। હવે એમાં 1 ચમચી જેટલું મેયોનીઝ લીધું છે, એ પણ એડ કરીશું। જો મેયોનીઝ ના હોય તો તમે દહીંનો મસ્કો પણ નાખી શકો। હવે એમાં આપણે મરચું પાવડર નાખીશું, 1 ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને થોડું સંચળ નાખીશું। આ બધું સરસ હવે મિક્સ કરી લઈશું। તમે આમાં ગ્રીન ચટણી એવું પણ નાખી શકો। હવે એમાં આપણે 1 ચમચી ટોમેટો કેચઅપ નાખીશું અને થોડા લીલા ધાણા નાખીશું અને સરસ મિક્સ કરીશું। હવે એમાં આપણે થોડી ઘણી સેવ નાખીશું। તમે કોઈ પણ આલુ સેવ કે રત્નામી સેવ કોઈ પણ સેવ નાખી શકો અને મિક્સ કરી લઈશું। તો હવે આપણી ચાટ તૈયાર છે, એને આપણે સર્વ કરીશું। તો આપણે સર્વ કરી લીધી છે। હવે એના ઉપર થોડી ઝીણી સેવ નાખી દઈશું। થોડા ઉપર ટામેટાં નાખીશું અને થોડી ડુંગળીના ટુકડા નાખીશું। ઉપર થોડા લીલા ધાણા નાખીશું। તો તૈયાર છે આપણી મકાઈ ચાટ અને આ આપણી ચીઝ મકાઈ ચાટ। તો તમને મારી મકાઈની રેસીપી કેવી ગમી
તમે કમેન્ટ્સમાં જરૂર લખજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.